Swami Narayana, Swami Narayana, Swami Narayana.
साधुश्च धर्मं शुभं ध्यायेतं हरिमेश्वरेश्वरमहम् सद्बुद्धिदं सर्वदा सद्बुद्धिदं सर्वदा। ओम अवतारे श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नमो नमः। स्वामिनारायण क्या पहुंचा था हमें भगत ऋषि आख्यान में? ભગવાન ઋષિના આખ્યાનમાં આપણે ભગવાન કુંડળને ફરતા ફરતા સમુદ્ર આવ્યા એટલે બોટાદના હરિભક્તો બોટાદ પધારવા માટે આમંત્રણ અપાવ્યા. ભગવાન ઋષિ એમની સાથે પેંડાની માટલી મોકલાવી અને કહ્યું કે પ્રસાદ આપજો. પ્રસાદ આપ્યો. પછી ભગવાન સર્વને પૂર્વ વિશે ભૂમિકા આકાશ મંગાવ્યો અને ભગવાન સમય ભગવાન ઋષિને બાપુજી પોતાની બહાર જવું નહીં. સત્સંગી કહે કે તમને જો લઈ જશો તમને બાજુમાં કરશો એટલે મને લઈ ગયા. ત્યાર પછી અમે પૂજાને આગળ ગયું. નીકળ્યા. તળાવ પારે ગયા. ત્યાં બધા ઋષિ આવ્યા અને ખરીદને દર્શન બીજું આપ્યું. જમ્યા કહ્યું જાઓ તમને પસંદ. ત્યાર પછી એના પિતાએ બધી શીખવ્યું. ભાઈચંદ શેઠે પુત્ર ભગાદોશીને પોતાની પેઢીનો તમામ વહીવટ સોંપી દીધો છે. ભગાદોશી ઘણું કમાવા લાગ્યા. બહારગામ જવાની બંધી હતી તેની છૂટ થઈ ગઈ. એટલે શ્રી હરિ પાસે સંતો પાસે બહારગામ સત્સંગ સમયા વગેરેમાં જવાની છૂટ થઈ ગઈ. ઉત્સવ સમયમાં જતા અને ખૂબ સેવા પણ કરતા અને ઉદાર હાથે ધન વાપરતા અને ભગવાનનો અને સંતોનો અઢળક રાજીપો કમાતા. કમાવા જેવી તો આ જ વસ્તુ છે. બાકી જીવનમાં કંઈ કમાવા જેવું નથી. બીજી કમાણી કામ પણ લાગવાની નથી. આ જો કમાણી કરી હશે તો એ અંતકાળે કામ લાગશે. બાકી બધું અહીંયા પડ્યું રહેશે. હોય વ્યવહાર હાથમાં તો સેવા કરી શકાય. ન હોય કે ગયા પછી સેવા ક્યાંથી થાય? જ્યાં સુધી હાથમાં વ્યવહાર છે ત્યાં સુધી બધું થાય. એકવાર વ્યવહાર સોંપી દીધો બધો પછી પૂરું થઈ ગયું. પછી પૈસા માટે મોટા થઈ જવું પડે. ન હોય કે ગયા પછી સેવા ક્યાંથી થાય? હાથે છે તે સાથે છે એવો માની ન્યાય કરી લેવા જોઈએ. ભજન સેવા સદાય. સમજે? હાથે છે તે સાથે છે એવો માની ન્યાય કરી લેવા જોઈએ. ભજન સેવા સદાય. હાથમાંથી જાય પછી વળતું નથી જ કાંઈ. કરવું હોય તે સમજીને કાણે કરી લેવાય. કરવું હોય તે સમજીને કાણે કરી લેવાય. સમય કરી લેવું બધું. સમય વ્યતીત થઈ જાય પછી કાંઈ થઈ શકતું નથી. સંસારની એ રીતિ છે. જ્યાં સુધી નિજ હાથ તમે કમાતા હો તો ત્યાં સુધી નામે માત.
લોકો ત્યાં સુધી માથું નમાવે, તમે કમાતો હોય ત્યાં સુધી. એકવાર કમાણી બંધ થઈ ગઈ પછી નાણાં વગરનો નાથ્યો અને નાણે નાતા લાલ. નાણું હોય ત્યાં સુધી નાતા લાલ ને જેવું નાણું પીવું એટલે નાથ્યો થઈ જાય. આ લોકની આ રીત છે. તમારી પાસે છે ત્યાં સુધી બધું છે, એકવાર હાથમાં થઈ ગયું પછી પૂરું. રળે તેનું જ થાય છે જગમાં ધાર્યું સદાય, માટે રળતા હો તમે તો વાપરી લ્યો ભાઈ. શ્રી હરિ સંવત 1866 માં ડભાણમાં મોટો યજ્ઞ કર્યો ત્યારે બોટાદવાસી ભક્તો સાથે ભગા દોશી પણ ત્યાં ગયેલા અને શ્રીજી મહારાજને ડભાણ યજ્ઞમાં સેલું બંધાવેલું. આવી રીતે ભગા દોશી સમયા ઉત્સવ ઉપર પછી ખૂબ સેવા કરતા. જેમ દીપકથી દીપક પ્રગટે તેમ હવે ભગા શેઠ દ્વારા બોટાદમાં અનેક કુટુંબોમાં સત્સંગ વધવા લાગ્યો. કુમારી હતી ભગા દોશીને. શેની કુમારી હતી? પૈસાની. નવલખા શેઠ ભગા દોશી તો પૈસાની કુમારી હોવી જોઈએ ને. આપણે નથી જોઈ છે પૈસાની કુમારી છે ને. એ વખતેના નવલખા શેઠ એટલે અત્યારમાં કેટલા થાય? 200 વર્ષ પહેલાના નવલખા શેઠ હતા ભગા દોશી. કરોડો ને અબજો રૂપિયા થાય અત્યારના ઘડિયામાં. પણ તોય એને ભગવાનના નિશ્ચયની કુમારી હતી, નિષ્ઠાની કુમારી હતી ભગા દોશી. સત્સંગ નિશ્ચય અને નિષ્ઠાથી થાય છે, પૈસાથી નથી થતો. પૈસાથી થતો હોય તો અબજોપતિ કરાવી લઈને સત્સંગ થાય છે. કોઈ એમ કે કરોડ રૂપિયા સત્સંગ કરો તો એમ સત્સંગ થાય? એમ કઈ સત્સંગ થતો ના. સત્સંગ તો કેવળ નિશ્ચય અને નિષ્ઠાથી થાય છે, પૈસાથી કઈ સત્સંગ નથી થતો. એટલે ભગા દોશી દ્વારા સત્સંગ વધવા લાગ્યો. સમય વ્યતીત થતો જાય છે. ભાઈચંદ શેઠની ઉંમર હવે ઘણી થઈ ગઈ. ભાઈચંદ શેઠે હવે ધંધામાંથી બધી વૃત્તિઓ સંકેલી લીધી અને થોડો સમય જતા ભાઈચંદ શેઠ બીમાર થયા. દિવસે દિવસે બીમારી વધતી જાય છે અને એ સમાચાર શ્રી હરિને ગઢપુર મળ્યા. વિક્રમ સંવત 1870 માં મહારાજ તેમને ખબર કાઢવા 2-4 ઘોડે સવાર લઈ અને બોટાદ આવ્યા અને એમના ઓરડામાં ખુરશી નાખીને તેમની પાસે બેઠા. કે ભગા દોશી પિતાને કહે છે, પિતાજી અમારા સ્વામિનારાયણ ભગવાન તમને જોવા પધાર્યા છે. એટલે ભાઈચંદ શેઠે આંખ ઉઘાડી મહારાજને નમસ્કાર કર્યા અને પોતાના અંતરમાં જે વેદના હતી તે શ્રી હરિ આગળ વ્યક્ત કરી અને કીધું, નીચું નારિયેળ કોરડું જેની થાંભલીએ નહીં ઠા, એ ન રહે આલિંગડા મોગ જતા માઠું વીએ. કહેતા, એ મહારાજ, હું ખોરડાના મોગ કહેતા આડસરને ઠેકાણે છું. હવે તો હું ચાલ્યો અને આ ભગા શેઠ છે એ થાંભલીને ઠેકાણે છે. માટે થાંભલી છે એ મોભ વગર રહે નહીં. સાંભળી મહારાજ કે ભાઈચંદ શેઠ, તમે તેની ચિંતા ન કરતા, તમારા કરતા ભગો છે એ 100 ગણો સરસ થશે. તમારા કરતા ભગો છે એ 100 ગણો સરસ થશે અને તમારા કુળને દીપાવશે. એટલે ભાઈચંદ શેઠ કહે, મહારાજ, તમારી વાણી ફળીભૂત થાય, તમારું વચન છે એ સત્ય થાય. એમ કહીને મહારાજને નમસ્કાર કર્યા. આવી રીતે ભાઈચંદ શેઠની ખબર કાઢી અને મહારાજ છે એ ગઢપુર ગયા. વાહરે વાહર નાથ મારો દયા, તણો સાગર રહી ન શક્યા ને હાલનું ખબર કાઢ્યા વગર
જીવના અલ્પ ગુણને માને પર્વત તુલ્ય, પ્રભુની મહાકૃપાનું કરી શકે કોણ મૂલ્ય. ભાઈચંદ શેઠના કઈ એવા સારા પુણ્ય નહોતા કે મહારાજ ગઢપુરથી એમને દર્શન દેવા આવે. ભાઈચંદ શેઠે કઈ એવા કાર્ય નહોતા કર્યા. મહારાજ ગઢપુરથી ભાઈચંદ શેઠને દર્શન આપવા માટે આવે. એણે તો સત્સંગ નિમિત્તે ભગા દોશીને ખૂબ દુઃખ આપ્યું હતું ને ખૂબ વિરોધ પણ કર્યો હતો સત્સંગનો. પણ ભગા દોશીના ગુણને જોઈને મહારાજ ભાઈચંદ શેઠને દર્શન આપવા આવ્યા. વિચાર કરો, અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ, મોટા મોટા ઈશ્વરનો અવતારો જેની ગણતી નથી એવા સ્વયં પુરુષોત્તમ નારાયણ ભાઈચંદ શેઠની ખબર કાઢવા માટે એમના પાસે ગયા. એટલે ભાઈચંદ શેઠને અંતરમાંથી મારાથી ભગવો 100 ગણો સારો થશે એવા સ્વામિનારાયણ ભગવાને આશીર્વાદ આપ્યા છે. ભલે ભગવાન ન હોય પણ મહાપુરુષ તો ખરા જ. શું કીધું જે એને નિશ્ચિત નથી કે ભગવાન ન હોય તો એ મહાપુરુષ તો ખરા. એટલું એના અંતરમાં ગુણ આવ્યો ભાઈચંદ શેઠને કે મારો મંદવાડ સાંભળી મને જોવા આવ્યા અને આશીર્વાદ આપ્યા. એટલે આવો મહારાજનો ગુણ આવતા અંતરમાંથી શાંતિ થઈ ગઈ. આમ કરતા કરતા ભાઈચંદ શેઠના દેહનું આયુષ્ય પૂરું થયું અને તનનો ત્યાગ કર્યો ત્યારે મહારાજે એનું કલ્યાણ કર્યું. કોના યોગે કરીને કર્યું? ભગા દોશીના યોગે કરીને એનું કલ્યાણ કર્યું. આમ કલ્યાણ થાય એવું હતું નહીં. ફૈબાનું પણ જો કલ્યાણ થાય એવું હતું નહીં. મચ્છિયાઓના ફૈબા હતા. મહારાજે મચ્છિયાઓનું પાણી આરામ કરેલું. કલ્યાણ કેમ થાય ફૈબાનું? પણ માતાજી એના સંબંધી થતા હતા. માતાજી કોણ? માતાજી કોણ? ચંકુબા. સુદયપુરના ચંકુબાને પછી માતાજી નામ આપી લાદીબાઈની સાથે રાખ્યા હતા ને મહારાજે. ભૂલાઈ જાય છે બધું, યાદ નહીં રહેતું. બીજું બધું યાદ રહે છે જગતમાં. કે ન રાખવાનું કેટલું બધું યાદ રહે છે, પણ ભગવાનના ચરિત્ર યાદ રાખવા એ તો બહુ કઠણ છે. ચંકુબા છે ફૈબાના કાંઈ સગા થતા જમકુબાના યોગે કરીને ફૈબાનું કલ્યાણ મહારાજે કર્યું. બાકી ફૈબાનું કલ્યાણ નતા. અહીંયા પણ ભગા દોશીને લીધે ભાઈચંદ શેઠનું કલ્યાણ મહારાજે કર્યું. ગુણ આવે જો મોટાનો થઈ જાય મોટું કામ, પાપ પળવા પ્રજળે પામે પ્રભુનું ધામ. ભગવાન કે મોટા સત્પુરુષનો ગુણ આવે તો મોટું કામ થઈ જાય. ધોરાજીમાં એક મુસ્લિમ ગાંડો થઈ ગયો, પણ એને બધાનો ગુણ લેવાની ટેવ હતી. જેનો ગઈ ચસકી ગઈ, ગાંડો થઈ ગયેલો, પણ એને ગુણ લેવાની ટેવ હતી બધાનો. જે હોય એનો ગુણ લીધા કરે, ગાંડાની જેમ બોલ્યા કરે બધું. એટલે કોઈ પણ સામા મળે એના વખાણ કરતો. એટલે એકવાર ગુણાતીતાનંદ સ્વામી મંડળ સાથે ધોરાજી પધારેલા. स्वामी ने आवता जोया मुसलमान कहे कि वाह स्वामी नारायण के होलिये में कितना ज्यादा नूर है। अब ये बोले वो सामान्य नहीं है, जो उनके पैर छुए उनका भी कल्याण हो जाएगा। अब वे बोलो आ शब्दों गुणातीतानंद स्वामी ने सांगा। कोई हरिभक्तों ने पूछू कि आ कौन है, त्याना धोराजी ने कोई हरिभक्त हशे ने पूछू कि आ कौन है। એટલે હરિભક્તો કહે કે અમારા ગામનો એક મુસ્લિમ છે એનું ખસી ગયું છે, આખો દિવસ આમ નામ ગાંડા કાઢ્યા કરે છે। એટલે ગુણાતીતાનંદ સ્વામી કે આપણા વખાણ કેમ કરે છે? કે સ્વામી એને તો એવી ટેવ છે જેને જુએ એના વખાણ કરે। એટલે ગુણાતીતાનંદ સ્વામી કે અમારે પણ જીવના કલ્યાણ કરવાની ટેવ છે, એને જો વખાણ કરવાની ટેવ હોય તો અમને પણ જીવના કલ્યાણ કરવાની ટેવ છે, જેને અમારો ગુણ આવે એનું કલ્યાણ કરીએ। લાગી તો સ્વામી રાજી થઈ અને બોલી ગયા કે આટલો એને સંતનો ગુણ આવ્યો તો અંતકાળે સ્વામિનારાયણ ભગવાન એને તેડવા આવ્યા। વિચાર કરો, ખાલી એને બીજું કોઈ પુણ્ય નહીં, ખાલી આટલો ગુણ લીધો સંતોનો, તો અંતકાળે મહારાજ એને તેડવા આવ્યા।
અને છેલ્લે એને જ્યારે તેડવા આવ્યા ત્યારે બોલ્યા કે આ સ્વામિનારાયણ ભગવાન અને ગુણાતીતાનંદ સ્વામી મને તેડવા આવ્યા છે ને હું ખુદાના ધામમાં જઉં છું. આવું બોલે અને દેહ મૂકવી ગાંડો હતો તો વિચાર કરો ડગરી ચસકી ગઈ હતી તો એને ધામ મળી ગયું ને આપણી ડગરી સારી છે તો વિચાર ધામ મળશે કે નહીં એના પાપા છે. ઓલાની ચસકી ગયેલી ડગરી હતી ખાલી ગુણ લીધો તોય એનું કલ્યાણ થયું. એટલે સંતના ગુણ ગાયા તો ગાંડો હતો તો એ કલ્યાણના માર્ગમાં એ ડાયો થઈ ગયો અને મોક્ષ પામી ગયો. એટલે ભાઈચંદ શેઠને પણ આવી રીતે જો ગુણ આવ્યો મહારાજનો તો એનું કલ્યાણ થાય એમાં શું આશ્ચર્ય છે. પુત્ર પ્રતાપે પિતાનો થઈ ગયો ઉદ્ધાર, સગો હોય જો સત્સંગી થઈ જાય બેડો પાર. પરંતુ એના ગુણ જોલે સમજી કરે સહાય તો તેને પણ શ્રી હરિ ધામમાં તેડી જાય. પણ અમુક અભાગ્ય જીવ ઘણા બુદ્ધિશાળી હોય, બુદ્ધિશાળી શેમાં હોય? વ્યવહાર માર્ગમાં, કલ્યાણના માર્ગમાં નહીં. એટલે વ્યવહારમાં ખૂબ ડાયા હોય છતાં તેની બુદ્ધિનું અભિમાન હોવાથી જેને ભાળે તેના મોટા ભાગે અવગુણ ગાતા હોય છે. ટેવ જ પડી ગઈ, પોતાની બુદ્ધિ હોય ને, બહુ બુદ્ધિ હોય એટલે શું બીજાને અવગુણ જ ગાયા કરે જીવનમાં. શાસ્ત્ર એને શું કહે છે? બુદ્ધિશાળી કહે છે. શાસ્ત્ર શું કહે છે? એને બુદ્ધિહીન કહે છે. એને બુદ્ધિશાળી શાસ્ત્ર નથી કહેતા, જગત કહે છે બુદ્ધિશાળી. રેશનાલિસ્ટ જે બહુ બધા અવગુણો લેતા હોય ને એને ઘણા બધા રેશનાલિસ્ટ કહે છે ને. જે બધા અવગુણ લેતા હોય એમ જગતમાં હોય બધા એને રેશનાલિસ્ટ, બૌદ્ધિક કહે, ક્રાંતિકારી કહે. અને ક્રાંતિકારી વિચારધારા, એ ક્રાંતિકારી વિચારધારા એને નરકમાં નાખશે એને ખબર નથી. અવગુણ લેવાથી શું થાય? જે કર્યું હોય એ વ્યર્થ થઈ જાય. એટલે બુદ્ધિમાન હોવાથી જેને પાળે તેના મોટા ભાગે અવગુણ લેતા હોય છે. માનમાં ગમે તેને તુચ્છ માની અને તેની પ્રત્યે તુચ્છ વચનો બોલ્યા કરતા હોય છે. એટલે મૂળમાં પછી શું થાય? કલ્યાણને બદલે પોતાની કઠણાઈ થઈ જાય. પછી કલ્યાણ તો દૂર રહે પણ કઠણાઈ થઈ જાય. એટલે બગાદોશીએ તેમના કુટુંબના રિવાજ પ્રમાણે પિતાની ઉત્તર ક્રિયા કરી. 13મા દિવસે જ્ઞાતિના રિવાજ મુજબ મોટો જમણવાર પણ કર્યો. અને એ જ દિવસે ભાવનગર રાજ્ય તરફથી રાજ્યનો પોશાક લઈ ત્યાંના અમીર ઉમરાવ નગર શેઠની ભાગ લઈ અને ભગાદોશીને બંધાવવા માટે બોટાદ આવ્યા. ભજેસિંહજી મહારાજે એમના બધાએ પોતાના અમીર ઉમરાવને નગર શેઠની ભાગ લઈને બોટાદ મોકલ્યા. બોટાદના મહાજન તથા સર્વની હાજરીમાં પિતાશ્રીની માફક આજથી બોટાદના નગર શેઠ ભગાદોશી છે એમ જાહેરાત કરી. નગર શેઠનો એકાપ ભગાદોશીને આપ્યો. ભાઈચંદ શેઠ નગર શેઠ હતા, એની જગ્યાએ ભગાદોશી છે એ બોટાદના નગર શેઠ થઈ ગયા. નગર શેઠની ભાગ બંધાવી, સાલ પોશાક પહેરાવણી આપી અને રાજ્ય તરફથી વંશ પરંપરાનો નગર શેઠનો ઇલકાબ ભગાદોશીને મળ્યો. રાજ્ય તરફથી ભગાદોશીનું બહુમાન થયું. અને એ સમયે બોટાદના ઉપાશ્રયમાં બોટાદના જૈન સંઘો અને અન્ય મહાજનોએ મોટી સભાનું આયોજન કર્યું અને એ સભામાં ભગાદોશીનું ખૂબ બહુમાન કર્યું. ભગાદોશીએ બધાનો આભાર વ્યક્ત કર્યો અને કહ્યું કે હું સ્વામિનારાયણ ધર્મમાં માનું છું, પરંતુ તે ધર્મના અને જૈન ધર્મના ઘણા સિદ્ધ સંતોમાં સમાનતા છે. અહિંસા એ જ પરમ ધર્મ છે. બ્રહ્મચર્ય, દારૂ, માંસ, લસણ, ડુંગળી આદિ અભક્ષ્ય વસ્તુનો નિષેધ, ચોરી ન કરવી, કોઈના માથે મિથ્યા કલંક ન દેવું, તીર્થ ગાય બ્રાહ્મણ સાધુ પ્રત્યે પૂજ્ય ભાવ રાખવો. જેમ જૈન ધર્મમાં પંચશીલ છે તેમજ અમારા સંપ્રદાયમાં નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ અને નિર્વાણ આ પંચ વર્તમાન છે. ધર્મની બાબતમાં બંને સંપ્રદાયમાં સમાનતા છે.
સામાન્ય જીવોથી પર કોઈ મહાન તત્વ છે જેને હિન્દુ ધર્મમાં ભગવાન, પરમેશ્વર કે પરબ્રહ્મ નામથી સંબોધે છે અને તેના 24 અવતારોનો સ્વીકાર કરે છે. એ જ રીતે જૈન ધર્મમાં 24 તીર્થંકરોને સ્વીકારે છે. ઋષભદેવ, બુદ્ધ વગેરેને તો એ પણ ભગવાન માને છે. આ રીતે બંને સંપ્રદાયો સદાચાર પ્રધાન છે અને જનહિતના કાર્ય કરે છે. લાભી નગર શેઠ બનેલા ભગા દોશીની નિર્દમ અને નિખાલસ વાણી સાંભળે અનેક જૈન પંથીઓને સ્વામિનારાયણ સંપ્રદાયનો ગુણ આવ્યો અને અંદર જે કડવાહટ હતી એ બધી મટી ગઈ. સાંપ્રદાયિક જે મતભેદો હતા, દુરાગ્રહો હતા, એ બધા દુરાગ્રહો છે એ છોડી દીધા અને એના પરિણામે ભગા દોશીના માનસિક વિક્ષેપો પણ ઓછા થઈ ગયા અને જ્યારે ભગવાન કૃપા કરે ત્યારે સહજમાં અનેક લોકોનું ભલું થાય છે અને બધાને સવળું પડે છે. હવે ભગા દોશીની માથે ઘરનું, પેઢીનું, રાજ્યનું, જ્ઞાતિનું આ બધું કામકાજ એક સાથે આવી પડ્યું. પહેલા તો ભાઈચંદ શેઠ બધું કરતા એટલે ભગા દોશીને કઈ ચિંતા નહોતી, પણ હવે પિતાની છત્ર છાયા વહી ગઈ એટલે બધું કામકાજ ભગા દોશીની માથે આવી ગયું અને મહારાજને સંભાળીને પોતાનું વ્યવહારિક કામકાજ કરવા લાગ્યા. આટલો બધો માથે વ્યવહારિક બોજો નાથની આગાવાની હોવા છતાં પણ ભગવાન ભૂલાણા નથી. ભગા દોશી ભગવાનને ભૂલ્યા નથી. આપણે તો કઈ નગર શેઠ છીએ નહીં, છીએ ટીટાળાના નવસારીના નગર શેઠ, રાજ્યનો વહીવટ નથી, તો આપણે ભગવાન ભૂલાઈ જાય છે. પણ ભગા દોશીને આટલા વ્યવહારમાં ભગવાન ભૂલાતા નથી. વિચાર કરો કેટલો બધો કુટુંબનો વ્યવહાર, નવલખા શેઠ, કેટલી ઉપાધિ માથે, પણ તોય ભગવાન ભૂલ્યા નથી. આ બહુ મોટી વાત છે. આપણે તો 5 માનસી થતી નથી, થાય તો સારું છે, બાકી 5 માનસી કરવાનો ટાઈમ મળતો નથી. મોબાઈલ જોવાનો કલાક ટાઈમ મળે પણ માનસી કરવાનો 5 મિનિટ ટાઈમ ન મળે આપણને. 5 માનસી ગોપાળાનંદ સ્વામી બધી વ્યવસ્થા કરીને ગયા છે. વ્યવસ્થાના ભાગરૂપે 5 માનસી કરવી જોઈએ. કે 5 માનસી દિવસમાં કરે એને પર્વત જેવું દુઃખ આવે તો એ દુઃખમાં ભગવાન એની સહાય કરે. ક્યારે કરે તો એટલે ભગા દોશી ભગવાન ભૂલ્યા નથી. એટલે બહુ મોટી વાત છે. ભાઈ એ જમાનામાં મોટા મોટા શેઠ સાહુકારો ઘણા સદાવર્તો ખોલીને ગરીબને અન્નદાન પણ આપતા. એ મુજબ ભગા દોશીએ પણ અન્ન ક્ષેત્ર ખોલ્યું અને સદાવ્રત ખોલી ગરીબોને અન્નદાન આપવાનું શરૂ કર્યું. ઉંમર નાની હતી ભગા દોશીની, પણ ભગવાનની એના ઉપર ખૂબ કૃપા હતી. એટલે મહાજ્ઞાની અને વયોવૃદ્ધ માણસો જે કાર્ય ન કરી શકે એવા કાર્ય તે સહજમાં કરતા અને પાછા કુશાગ્ર બુદ્ધિવાળા હતા. ભાવનગર રાજ્યનું કોઈ પણ આંટી ઘૂંટી વાળું કામ હોય તો એનો ઉકેલો કરવા માટે ભગા દોશીને બોલાવતા. વજયસિંહજી મહારાજ કોઈ પણ આંટી ઘૂંટીનું કાર્ય હોય રાજ્ય સંબંધી તો રાજદૂતો ભગા શેઠને તેડવા આવતા બોટાદ, અને ભગા શેઠ પણ પોતાને સોંપેલું કાર્ય ઉત્તમ રીતે નિર્વિઘ્ન પાર પાડતા. એટલે ભાવનગર નરેશ પણ એની ઉપર ખૂબ રાજી હતા. માત્ર કાઠિયાવાડમાં નહીં પરંતુ કચ્છ, ચરોતર અને સમગ્ર ગુજરાતમાં બોટાદના નગર શેઠ ભગા દોશી અતિ વિચક્ષણ, મહાઉદાર અને હિંમતવાન વેપારી છે તથા ધર્મની રીતિ અને રાજનીતિને જાણનારા છે. આવી એની ખ્યાતિ થઈ ગઈ કે સર્વત્ર એમના નામની હુંડીઓ ચાલવા લાગી. ભગા દોશીનું નામ પડે એટલે એની હુંડી પાછી ન જાય ક્યાં, એની હુંડી વટાવાય જાય. એકવાર મહારાજ સારંગપુરમાં વિરાજમાન હતા. ભગા શેઠ વગેરે ભક્તો મહારાજના દર્શન માટે ત્યાં ગયા
અને શ્રી હરિના દર્શન કરી અને કૃતાર્થ થયા. બીજે દિવસે વહેલી સવારે ગાન કળામાં પ્રવીણ પચ્છે ગામના વજારાવર શ્રી હરિને રીઝવવા પ્રભાતી ગાતા હતા. એમના મધુર કીર્તન ગાન સાંભળી અને શ્રી હરિ ઉઠી ગયા, એટલે જાગી ગયા. તેમના ઉપર મહારાજ ખૂબ પ્રસન્ન થયા અને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે વજાભાઈ કહે કે હે નાથ, બીજે તો લોક રીઝવવા માટે ગાન કરું છું, પણ અહીં તો માત્ર આપની પ્રસન્નતા અર્થે જ અને મોક્ષ અર્થે ગાન કરું છું. આ સાંભળીને મહારાજ એના ઉપર ખૂબ રાજી થયા અને કહ્યું કે હે રાવણ, તારું કલ્યાણ થાવ. અમારા દર્શન કર્યા ત્યારથી જ એ તો થઈ ગયું છે એમ કહી અને પ્રસન્ન થયેલા શ્રી હરિએ એ રાવણને સાજ સજાવી ઉત્તમ જાતિનો ઘોડો ભેટ આપ્યો. પોતાને પહેરવાનો જરકસી જામો, સોનેરી સુરવાળ અને રૂપે મઢેલી ચાકડીઓ એને ભેટ આપી. એ વસ્તુ લઈ અને રાવણ જ્યારે ચાલતો થયો એટલે ભગાદોષી એની પાછળ ગયા. એટલે વજાભાઈને કીધું કે તમે કહો એટલા રૂપિયા આપું, પણ આ શ્રી હરિની આ પ્રસાદીની વસ્તુ મને આપો. શું મિત્રો, ભગાદોષીએ રાવણની પાછળ ગયા એટલે શેઠ પાસેથી રૂપિયા લઈ અને પ્રસાદી ભૂત જામો, સુરવાળ અને ચાકડી અને બધા શેઠને આપી દીધી ઓલા રાવણે. એટલે પછી ભગાદોષી એનું નિત્ય દર્શન અને પૂજન કરતા. અને પછી જ્યારે બોટાદમાં મંદિર ચણાયું ત્યારે સૌ સત્સંગીઓના દર્શન માટે વસ્તુ બોટાદ મંદિરને સમર્પણ કરેલી ભગાદોષીએ. એટલે હરિલીલા ભૂતમાં પણ બિહારીલાલજી મહારાજે લખ્યું છે, બ્રહ્મચારી કહે હે ગોપાળ, એ જામો તથા સુરવાળ બીજો પણ તે સામાન સુહાતો ભગાદોષીએ લીધો વેચાતો, મૂક્યો બોટાદે મંદિરમાં સૌને દર્શન કરવાને ત્યાં. જે કાંઈ પ્રસાદીભૂત વસ્તુ હતી એ પછી બધી મંદિરમાં અર્પણ કરી દીધી. અમદાવાદમાં પણ ભગાદોષીએ સેવા કરેલી છે. વિક્રમ સંવત 1874 શ્રીજી મહારાજ અમદાવાદ પધારેલા ત્યારે ત્યાંના એરણ સાહેબે મંદિરની જગ્યા માટેનો લેખ કરી આપ્યો અને શ્રી હરિએ જગ્યામાં ભવ્ય મંદિર બંધાવી અને નરનારાયણ દેવ પધરાવવાનું મનમાં નિર્ધારેલું. ત્યારની વાત છે 74 ની. પ્રતિષ્ઠા ક્યારે થઈ? 78 માં. કઈ તિથિ? ફાગણ સુદ 30 વિક્રમ સંવત 1878. એટલે 74 ની વાત છે. મહારાજે એ વખતે નરનારાયણ દેવ પર પધરાવવાનો નિર્ધાર કરેલો. એકવાર મહારાજ ગઢડામાં વિરાજમાન હતા. મહારાજે અમદાવાદની જગ્યામાં મંદિર કરવા માટે આનંદાનંદ સ્વામીની પસંદગી કરી અને અમદાવાદ જઈ મંદિર બંધાવવાની આજ્ઞા કરી. એટલે આનંદ સ્વામી મહારાજને કહે છે, મહારાજ, મંદિર કઈ અમથું તો ન થાય, એને માટે તો પૈસા જોઈએ. આમના કઈ થોડી મંદિર થઈ જાય. એટલે મહારાજ કહે કે સ્વામી, તમે અમદાવાદ જાઓ, ત્યાંના હરિભક્તો તમને મદદ કરશે. પણ આનંદ સ્વામીને અંતરમાં એમ થયું કે પરબારું ત્યાં જઈને કઈ રીતે મંદિરનું કામ થશે. સંકલ્પ થયો સ્વામીને. મહારાજે તો કહી દીધું ત્યાંના હરિભક્તો તમને મદદ કરશે, તમે જાઓ અમદાવાદ. પણ આનંદાનંદ સ્વામીને એમ થયું કે આવી રીતે કઈ સીધે સીધું તો કેવી રીતે બધું શરૂ કરી દેવું એમ. એટલે અંતર્યામી શ્રી હરિએ એની મૂંઝવણ જાણી ગયા. મહારાજ તો અંતર્યામી. એટલે સમયે બરાબર ભગાદોષી દર્શન કરવા ગઢડા આવ્યા. મહારાજે બોલાવી અને ભગાદોષીને વાત કરી કે અમારે અમદાવાદમાં મંદિર કરવાની ઈચ્છા છે. અંગ્રેજ સરકારે પાકો દસ્તાવેજ કરીને જમીન અર્પણ કરેલી છે. ત્યાંના હરિભક્તો તેમાં મદદ કરશે, પણ હાલ શરૂઆતમાં થોડી નાણાંની જરૂર પડી છે, તો તમે મદદ કરશો. કે તે તમે જે કઈ મદદ આપશો તે બીજા હરિભક્તો જ્યારે ભેટ વગેરે આપશે તેમાંથી તમને પાછું આપી દઈશ. મહારાજે ભગાદોષીને શું કીધું કે ત્યાંના હરિભક્તો જે મદદ કરશે એમાંથી તમને અમે પૈસા પાછા આપી દઈશ. ભગા શેઠ આ સુણીને કળકળા થઈ બાર જોડી કહેવા લાગ્યા, સુનો શ્રી ધર્મકુમાર છે
જે છે મારી પાસ તે આપનું જ છે તે ના. તો કીધું ભલા દોશીએ, મારી પાસે જે કાંઈ છે એ બધું આપનું છે, શા માટે શરમાવો છો? આપી દઉં સૌ સાથ. મહારાજ કે અમારે બધું કાંઈ જોઈતું નથી, તમે તો બધું આપી દો, મારે કાંઈ જોઈતું નથી. 9 લખા શેરતા જો બધું આપવા માટે તૈયાર થઈ ગયા ભલા દોશી. કેવો નિશ્ચય હશે ભગવાનનો. છે ને, આપણે તો લાખ હોય તો 100 રૂપિયાની નોટ નાખીએ ગલામાં, 1 કરોડ